અને અમારે શું હોય કે રોજનું ટેમ્પરેચર વધઘટ થતું હોય. અમારા કામ જ એવા, અમારો વિષય જ એવો, જમીન ઉપર સોડાવવાનું જાજે ભાગ હાલતું હોય. ક્યારેક જ વડતાલ જેવા ધામમાં આવા સંતોની હાજરીમાં, આચાર્યોની હાજરીમાં બે મીઠી વાત કરવાના અવસર આવે, નકર ઝાટક્યા જ અમારે તો ઉપાડવાના હોય. એવામાંથી જ્યારે અમે ધ્યાન સ્વામીને મળતા, સ્વામી મારે કબૂલ કરવું જોઈએ કે પેલી એક કથા આપણામાં આવતી બાલ કથા જેવી, નોળિયો અને સર્પની લડાઈ, એટલે સર્પ એને દંશ મારે એટલે નોળિયાને ઝેર ચડી જાય, તો એ વાઈડમાં જઈ નોળવેલ ઊંઘી આવે એટલે એનું ઝેર ઉતરી જાય. પછી આ માહિતી નોળિયા સિવાયના કોઈ પ્રાણી નથી. નોળવેલ એનું નામે મને લાગે છે એટલા માટે જ પાડવામાં આવ્યું છે. એ ઊંઘી આવે એટલે એ પાછું તાજું થઈ જાય, પાછું હરપાયરે બાંધે. એ બે ચાર પાંચ વખત આવું થાય એટલે છેવટે સર્પને એ ગમે ને ઇન્જર્ડ કરે, લોહી નીકળી જાય એટલે સર્પનું કામ પતી જાય, એટલે સર્પનો પરાજય થાય અને નોળિયો બચી જાય. પણ એ નોળવેલને કારણે પતી બચી જતો હતો. મારી સંપૂર્ણ શ્રદ્ધા છે કે અમારા આવતા તાપો અને કષ્ટોમાંથી આ સત્પુરુષો, ધ્યાની સ્વામી જેવા બાપાઓ નોળવેલનું કામ કરતા હતા. ઘણી વખત વૈયક્તિક રીતે પણ પ્રશ્નોનો સામનો કરવાનો આવે, તો ઘણી વખત સમૂહગત રીતે પણ આવે અને ઘણી વખત સામરિક રીતે પણ આવે. પણ એ સમસ્યાઓમાંથી માત્ર ધ્યાની બાબા એમ આમ આમ ખાલી અમે ક્યારેક કટોકટીમાં ગયા હોય એવી બધી ડિટેલ વાત તો આ કરવા માટેનું મંચ નથી. પણ અમે આમ ક્યારેક એમ મૂંઝવણમાં હોય ને બાપાને એમ કીધું કે બાપા આ વખતે અટેકની છે, જરાક ધ્યાન રાખવા જેવું છે. અરે મોજ કરી કે કાંઈ ન થાય. આવું આમ ધ્યાની બાપા એવું કહેતા હોય કે આપણને એમ લાગે કે આ બધું પરિણામ અગાઉથી નીકળી ગયેલું બાપા પાસે છે. કાળના પડદાઓની પાછળ રહેલી ઘટનાઓને હું એવું માનું છું કે આવા સત્પુરુષો ગુરુ કૃપાને કારણે વાંચી શકતા હશે એવું મારું દ્રઢ માનવું છે. જે આપણને ના દેખાય, આપણને તો હવારે શું થવાનું છે એની સમજણ નથી પડતી, અત્યારે બાજતા હોય, હવારે બધું રેડી થઈ ગયું હોય. પણ આવા ધ્યાની બાપા ઘણા બધા એમણે સ્થાનોનું સર્જન કર્યું, મંદિરો, સંસ્થાઓ, ગુરુકુળો, આરોગ્યના ધામો, અને એ પણ આરોગ્યનું કામ બાપા જે થઈ રહ્યું છે એ કામમાં મારે ઉલ્લેખ એટલા માટે હું એનો થોડોક વિશેષ કરવા માગું છું કે આ દવાખાનાના કામ એવા છે ને એ સરકારે ન ભોગી શકે, અઘરું કામ છે. અને એમાંય તમે એમ કહો કે આ ફ્રી છે, પછી તો વાત જ પતી ગઈ એમ. પછી તો માણસને કાંઈ ન હોય ને તો કે ભાઈ દેખાડવું છે, કારણ કે ફી નથી ને એમ. મફતમાં ઝેરના ટીકડા વેચતો હોય ને તો લઈ જાય ઘેરે, ન લઈ જવાય ઘેરે, કો ખાય જાય તો ઉપાધિ થાય, તો કઈ પૈસા ન દેવાના લીધા. એવા સમયમાં આ ઉલ્લેખ હું તમને થોડુંક હળવી ભાષામાં કરું છું, પણ એ ગંભીરતા એટલા માટે છે કે એબલ લોકો પણ અમારો એપ્રોચ કરતા હોય છે કે તમે ચિઠ્ઠી લખી દો ને તો બિલ ઘટી જાય. આપણે એમ કહીએ તું બીજા દહના બિલ આપી હે કેવો છો, તારે બિલ ઘટાડી શું કરવું છે, તો એ એમ કે તમારું શું જાય, તમે ચિઠ્ઠી લખી દો. આવી અદભુત જ્ઞાન અમને પણ આપે, અમે એને મોઢે કાંઈ નથી કહેતા, અમારે ચલાવી લેવાનું એ અમારી એક કમ્પલ્શન છે એટલે અમે એને ચલાવવા રાખતા હોઈએ છીએ. એને ખબર નથી હોતી કે અમને ખબર હોય છે, એટલું તાજે ખુલાસો કરવા. ઘણી વખત શું હોય કે આ લોકોને એવું હોય કે અમને કઈ ખબર નહીં હોય, અમને ખબર હોય પણ અમારે ખમી ખાવું પડે. એવા માહોલની અંદર એકદમ મફત જેવા જ ભાવે અથવા તો એકદમ સરળ કોઈ પણ માણસને પરવડે એવું ગણભાની અંદર આરોગ્યધામ બાપાના આશીર્વાદથી ચાલે છે. એ ઘણા લોકોને, આપણે તો સંપ્રદાયનો જ પ્રસંગ છે જૂનાગઢનો, કે ન હોય તે કકરાવવાનાય ન હોય, એ એ સ્થિતિ આપણને ખ્યાલ છે. એટલે નાના માણસોને આશીર્વાદ
મળી શકે એવા ધામોનું તો નિર્માણ કર્યું છે. એ તો મને એવું લાગે છે કે માત્ર આ કક્ષાના સંતોની મનની અંદર ખાલી કરુણા ઊભી થાય એમાંથી આવી સંસ્થાઓનું તો નિર્માણ થઈ જતું છે. એને માટે એમણે વિશેષ પ્રયાસ કરવો નહીં પડતો હોય એવું મારું પોતાનું માનવું છે. પણ એમણે જે વિશેષ પ્રયાસ કર્યો છે એ લાખો મુમુક્ષુઓને આ ધોરી માર્ગ ઉપર ચડાવવા માટેનો જે પ્રયાસ કર્યો છે ને એ એમનું ખૂબ મોટું યોગદાન છે. આ દેશમાં જ નહીં પણ વિશ્વના ઘણા બધા દેશોની અંદર એમણે અનુયાયીઓ બનાવ્યા, એમને સન્માર્ગે વાળ્યા, એમને શિક્ષાપત્રી જેવા સુંદર રસ્તા ઉપર ચાલવા માટેની દ્રઢ નેમ લેવરાવ્યા, નિયમ લેવરાવે, એને યોગ્ય દિશા ઉપર ચાલવા માટેની શ્રદ્ધાનું બળ પૂરું પાડે એવા પ્રતાપી સાધુ આપણી વચ્ચે હવે સદેહે હાજર નથી, એ આપણી કાયમ સ્મૃતિમાં રહેવાના છે. અને મને જે માહિતી મળી હતી એ પ્રમાણે બાપાએ એવું કહ્યું હતું કે મારી પાછળ કાંઈ કરતા નહીં અને મારા ફોટા મૂર્તિ ને એવું ક્યાંય મૂકતા નહીં. સાહેબ, આ જમાનામાં આવું કહેવું એટલે બહુ અઘરી વાત કહેવાય એવું જે કહી ગયા એ એમની કક્ષા બતાવે છે. એ એમની કક્ષા હતી, એ એમની કક્ષાનું એમણે પોતે નિદર્શન કર્યું કહેવાય કે આ કક્ષાના અમારા તો ફોટા ડાબી સાઈડ ને બદલે જમણી સાઈડ આવે તો વાંધા પડે છે. એવા સમયની અંદર કશું જ નહીં કરવું. અને સાહેબ, આરસની નહીં પણ સોનાની મૂર્તિઓ મૂકે એવા સેવકો એમની પાસે હાજર છે, સોનાની. એમને આજ્ઞા કરતા ગયા કે કશું ન કરતા, એકમાત્ર વડતાલ ધામની અંદર મારા માટે એક તમે સ્મૃતિ પારાયણ કરજો. સાહેબ, ઈ વડતાલ ધામનું મહત્વ કહેવાય. ધ્યાની બાપા જેવો માણસ પોતાના સ્મરણ માટે કથા ક્યાં કરવી એ વડતાલ ધામમાં કરજો એવી આજ્ઞા આપીને એમણે વડતાલ ધામના મહાત્મ્યની અંદર એક છોગું ઉમેરવાનું કામ આ સંત કરતા ગયા છે. એમાં આપણને સુંદર મજાના આશીર્વચનો પ્રાપ્ત થઈ રહ્યા છે. એકાદી કડી, એકાદું પદ, એકાદું ભજન, આખી શિક્ષાપત્રિકની કોઈ આપણે જરૂર નથી, બીજા અન્ય જેટલા આપણા ગ્રંથો છે એ તમામ ગ્રંથો આપણને કંઠસ્થ રહે એવી પણ કોઈ આવશ્યકતા નથી. એકાદી કડી જો એમાંની આપણા જીવનમાં હામી મળે એટલું ધ્યાન જો આપણે કરીએ તો ધ્યાની બાપા આપણા પૂરતા આજીવન આપણને ત્યાંથી મદદરૂપ થતા રહે એવી પાકો ભરોસો છે. પણ એકાદી લીટી આપણા ધ્યાનમાં હોવી જોઈએ. આવા સન્માર્ગના સાધક પૂજ્ય ધ્યાની બાપા સૂર્યચંદ્ર તપશે ત્યાં સુધી એમની સ્મૃતિ લાખો કરોડો અનુયાયીઓના માનસપટ ઉપર રહેશે, એમના આશીર્વાદ રહેશે. વૈયક્તિક અને સામાજિક રીતે આપણા નહીં પણ આપણા રાજ્યના રાષ્ટ્રના ઉત્થાનમાં બાપાના આશીર્વાદ હતા, છે અને રહેશે એવી શ્રદ્ધા સાથે પુનશ્ચ આપ સૌના ચરણોમાં હું નતમસ્તકે વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું કે ધ્યાની બાપા જેવા સમર્થ સંતની સ્મૃતિમાં આપ સૌએ પણ પોતાનો કિંમતી સમય આપીને એમને યાદ કરવા માટે આટલો વિશાળ સમૂહ અહીંયા ઉપસ્થિત થયો છે. આ વડતાલ ધામની અંદર આપને આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આ યજ્ઞના જે કોઈ આયોજકો હોય એમના ચરણમાં પણ હું દંડવત પ્રણામ કરીને એમને એમનું અભિવાદન કરું છું કે આપ સૌએ આટલું સુચારું આયોજન કર્યું છે. પુનશ્ચ આપ સૌને જાજાથી જય સ્વામિનારાયણ. એકવાર જોરદાર કાળવેના નાદ સાથે ઉદબોધનને વધાવીએ. જ્યારે આરોગ્ય ધામની વાત આવે ત્યારે સાહેબ આપને એ વાત જાણીને આનંદ થશે, વડતાલ મંદિર દ્વારા ગઈ ગુરુ પૂર્ણિમાથી દેશ વિદેશમાંથી ઉપસ્થિત
ગુરુ પૂર્ણિમાના પ્રસંગે ઉપસ્થિત હજારો હરિભક્તો અને સંતોની સાનિધ્યમાં અત્યારે અમારા વર્તમાન ગાદીપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના હૃદયમાં જે ભાવ હતો એને આ સભાએ મૂર્તિમંત કર્યો. અને સાહેબ આપ ગૌરવ લેશો એ વાતનો કે વરતાલ સંસ્થામાં જે હોસ્પિટલ ચાલે છે એમાં એક પણ રૂપિયાની ફી લેવામાં નથી આવતી. કેસ કાઢવાની નહીં, નિદાન કરવાની નહીં, ઓપરેશન કરવાની નહીં, અને ઓપરેશન પછી એને દવા આપવાની થાય તો એ દવા પણ વરતાલ સંસ્થા એને ફ્રી ઓફ કોસ્ટ આપે છે. સાહેબ આપને આનંદ થશે, એની સાથે દર્દીની સાથે જે વ્યક્તિઓ આવ્યા હોય એને રહેવાની અને જમવાની સગવડ પણ સંસ્થા કરે છે એવું કાર્ય આ વરતાલ સંસ્થા કરી રહી છે. આપ ઘણી જગ્યાએ જાઓ છો, આપને રોજ બે પ્રોગ્રામ હોય, ચાર પ્રોગ્રામ હોય. આ વરતાલ સંસ્થાની પહેલ છે, ધર્મસ્થાનો સાહેબ ધારે તો આવું કરી શકે એમ છે. તો વરતાલ સંસ્થાનું ઉદાહરણ આપી અને આપ બે જગ્યાએ કરી શકો, કહી શકો કે આવું કાર્ય જો સમાજમાં સંસ્થાઓ કરતી થાય તો સંસ્થાનું વજન પણ વધે અને ભગવાન સ્વામિનારાયણે જે આદેશ આપ્યો છે આદેશ પણ ખરેખર મૂર્તિમંત થાય. સાહેબ ઘણી બધી વાતો આપે ખૂબ ભાવમાં કરી છે, આવો અત્યારે એમના મંગલ ઉદ્બોધન બાદ આપણે જવું.